ગુડ મોર્નિંગ આપ બંનેને સ્વાગત. ખાસ ચર્ચાની શરૂઆત મયુરેશ આપના સાથે ફંડામેન્ટલી કરીએ, કારણ કે ઇન્ટરનેશનલ માર્કેટ્સમાં જે બધી પ્રોબ્લેમ્સ અને ચિંતાઓ છે, પર્ટિક્યુલરલી યુદ્ધને લઈને, તેના ઉપર આપણા સૌ કોઈનું ખાસ ફોકસ છે. કારણ કે પરિણામો તો સોફાર ઇનલાઇન આવી રહ્યા છે, એ બધાની પણ આપણે ચર્ચા કરીશું. પણ હવે જો બાઇડન જઈ રહ્યા છે, ખુદ ઇઝરાયલ અને જોર્ડન તે બધાની બોર્ડર પર તેઓ જશે, આ બધાને લઈને ક્લિયરલી થોડા જે અનસર્ટનિટીઝ છે તે અત્યારે ખાસ માર્કેટને ચિંતા અપાવી રહ્યા છે. મયુરેશ. મોર્નિંગ યશ, મોર્નિંગ અર્પણ. તો મારા હિસાબે યસ, જે જીઓપોલિટિકલ ટેન્શન છે એ થોડી હેડવિન્ડ્સ કરીને રહેશે માર્કેટ્સ માટે. એન્ડ ઓબ્વિયસલી આઈ થિંક માર્કેટ્સમાં ડર એ વસ્તુનો છે કે વેધર ધીસ એસ્કેલેટ્સ ટુ અ લાર્જર રિજનલ કોન્ફ્લિક્ટ. પણ મારા હિસાબે આઈ થિંક જેટલી પણ એક અપ્રોચ થઈ રહ્યું છે, આઈ થિંક યુએસનું, બાકી યુરોપિયન કન્ટ્રીઝનું, આઈ થિંક ડીએસ્કેલેશનની જેવી રીતે વાત ચાલી રહી છે, કદાચ આઈ થિંક ઇફ ઇટ સ્ટેઝ રિસ્ટ્રિક્ટેડ ટુવર્ડ્સ અ સર્ટન એરિયા ઇટસેલ્ફ અને એક વાઇડર સ્પ્રેડ ના થાય તો ક્યાં ના ક્યાંથી એક રિસાઇટ મળશે. કારણ કે આઈ થિંક ક્રૂડ પ્રાઇસીસ ઇફ ઇટ એસ્કેલેટ્સ ફર્ધર અને ઈરાનનું ઇન્વોલ્વમેન્ટ થઈ જશે આ બધામાં, ઈરાકનું, તો એક સ્પાઇક જોવા મળશે વિચ ઇઝ નોટ ગુડ ફોર લોટ ઓફ ઓઇલ ઇમ્પોર્ટિંગ ઇકોનોમીઝ ઇન્ક્લુડિંગ ઇન્ડિયા. કારણ કે એમાં થોડું આઈ થિંક એક તકલીફ થઈ જાય આપણે ડેફિસિટ્સ માટે પણ અને ટ્રેડ ઇમ્બેલેન્સીસ માટે પણ, એન્ડ અલોંગ વિથ ધેટ સમ ઇન્ફ્લેશનરી કન્સર્ન્સ જે કોરોલરી ઇફેક્ટ્સ લાવે. તો ક્યાં ના ક્યાં આઈ થિંક એક્સપેક્ટેશન એ જ છે કે with the involvement that is now coming through, કદાચ એક વાઇડ સ્પ્રેડ કોન્ફ્લિક્ટ ના થાય. આઈ થિંક ડી-એસ્કેલેશન ની એક જે આપણી ચર્ચા સાંભળી રહ્યા છે એ કદાચ થઈ શકશે. એન્ડ પ્રોબેબલી આઈ થિંક ક્રૂડ વિલ નોટ ગો આઉટ ઓફ બાઉન્ડ્સ. સો આઈ થિંક લેટ્સ હોપ ફોર ધ બેસ્ટ. મયુરેશ, ઓબ્વિયસલી જેમ મેં કહ્યું કે મર્જર પછીનું પહેલું પરિણામ છે, એટલે આને સમજવું કઈ રીતે એ એક વાત ખાસ બને. પણ જે પ્રકારે મેનેજમેન્ટ કમેન્ટ્રીઝ આવી હતી પહેલા પણ HDFC બેંકને લઈને કે હા થોડી ઘણી તકલીફો રહી શકે છે, મર્જર આ તે બધાને લઈને અમુક ચેલેન્જીસ છે કે જેને બેલેન્સ શીટ પર અસર આવી શકે છે, જે તમને અહીંયા જોવા મળે છે કંઈ કે નહીં? કઈ રીતે જુઓ છો તમે HDFC બેંકના પરિણામોને? તો એમાં બે પાસાઓ છે યશ. પહેલી વસ્તુ આઈ થિંક જે કમ્પેરેબલ રિઝલ્ટ છે મર્જ્ડ એન્ટિટીનું, આઈ થિંક યર ઓન યર અવેલેબલ નથી. એટલા માટે તમારે એક ડિસ્ટિંગ્વિશ કરવી પડશે ફેક્ટ કે આ જે નંબર્સ છે એમાં કન્સોલિડેટેડ નંબર્સ આવી ગયા. HDFC ના તો આવી જ ગયા, પણ જે એસોસિએટ કંપનીઝ પણ છે એના પણ બધા નંબર્સ આવી ગયા. એટલા માટે એવી રીતે કહેવાનું કે આઈ થિંક નેટ પ્રોફિટ હેઝ ગ્રોન એટ અ હ્યુમંગસ પેસ એટ 40-50% ઇઝ નોટ ટ્રુ. તમે બેઝ ઇફેક્ટ ઉપર એડજસ્ટ કરશો, એસોસિએટ કંપનીઝનો પણ એડજસ્ટમેન્ટ લાવશો નંબર્સ ઉપર, તો ક્યાં ના ક્યાં સર 10 or 11% ગ્રોથ ઇન ટર્મ્સ ઓફ બોટમ લાઇન. જ્યાર સુધી નિમ્સ નું સવાલ છે, આઈ થિંક ધ મેનેજમેન્ટ હેડ મેડ વેરી વેરી ક્લિયર બિઝનેસ અપડેટમાં કે કોમ્પ્રેશન જે ડેફિનેટલી જોવા મળશે, વિચ હેઝ બીન અ ફેક્ટ ફ્રોમ 4.1, 4.2 જે કન્સિસ્ટન્ટ HDFC બેંક સ્ટેન્ડઅલોન બેસિસ ઉપર રિપોર્ટ કરતી હતી 3.65 માં આવ્યા છે. અગેન વિથ ધી એડજસ્ટમેન્ટ ઓફ મર્જર એક્સપેન્સીસ સો ઓન સો ફોર્થ અને જે ડાયલ્યુશન એસ્પેક્ટ છે આના માટે. તો આઈ થિંક જે રેન્જ છે નિમ્સની એ આઈ થિંક 3.7, 3.8 જેવી રીતે મેનેજમેન્ટે જણાવ્યું છે આ રેન્જમાં રહી શકશે. જ્યાર સુધી આઈ થિંક એસેટ ક્વોલિટી તો એક જે એક્સપેક્ટેશન હતી ઓબ્વિયસલી આઈ થિંક થોડી ડિટોરેટ થઈ છે, જે મેનેજમેન્ટને એક આપણે એક રિઝેમ્બલન્સ આપેલી અને ક્યાં ના ક્યાંથી જે GNPAs, નેટ NPAsમાં સ્પાઇક જોવા મળી છે. આઈ થિંક દેટ શુડ સ્ટાર્ટ નોર્મલાઇઝિંગ ઇન ધ નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર્સ as things get relatively smoother merged entity માટે. તો મારા હિસાબે આઈ થિંક રીઝનેબલ નંબર્સ છે. એસેટ ક્વોલિટીમાં થોડા ઇશ્યુઝ છે, નિમ્સ થોડા કમ્પ્રેસ થશે. એટલા માટે આઈ થિંક એક એબ્સોલ્યુટ બેસિસ ઉપર કમ્પેર કરવાનું કે ઇટ્સ બોટમ લાઇન હેઝ ગ્રોન એટ હ્યુમંગસ સ્પેસ, આઈ થિંક દેટ ઇઝ પ્રોબેબલી નોટ ધ બિગ પિક્ચર. બિગ પિક્ચર એ છે કે આઈ થિંક ઓકે નંબર્સ છે. ઓબ્વિયસલી મર્જ્ડ એન્ટિટીના જે સિનર્જીસ છે એમાં ટાઈમ લાગવાની છે. એન્ડ ઓબ્વિયસલી આઈ થિંક ધીસ વિલ પ્લે આઉટ ઇફેક્ટિવલી એઝ ધ બેંક ગ્રોઝ ઇન ઇટ્સ સાઇઝ, કારણ કે બેઝ બહુ મોટો છે હવે મર્જ્ડ એન્ટિટી માટે. તમારા હિસાબે આઈ થિંક ડિસન્ટ સેટ ઓફ નંબર છે, રીઝનેબલ છે. થોડા આઈ થિંક બિલો એક્સપેક્ટેશન છે એઝ ફાર એઝ એસેટ ક્વોલિટી નિમ્સ ઇઝ કન્સર્ન્ડ, બટ આઈ થિંક ધ માર્કેટ્સ વિલ ઓલરેડી બ્રેસિંગ.
જે સાયન્ટમાંથી સાયન્ટ ડીએલએમ બિઝનેસ અલગ થયો ત્યારબાદ પહેલા પરિણામો છે અહીંયા અને નફામાં સારો જમ્પ જોવા મળે છે, માર્જિન સામે ઘટ્યા છે અને ઓર્ડર બુક જે છે તે થોડી ઘટી છે. એટલે ઓવરઓલ નંબર્સ અને મિક્સ બેક કહેવું જોઈએ, કેમ કે રેવન્યુ અને આવક અને નફો ઇનફેક્ટ એમ કહેવું જોઈએ મારે, રેવન્યુ અને પ્રોફિટ બંને જે છે તે વધ્યા છે પણ સામે માર્જિન્સ ઘટ્યા, એબિટા ઘટ્યા છે, એબિટા થોડા એવા વધ્યા છે પણ સામે ઓર્ડર બુકમાં પણ ઘટાડો છે. તો સાયન્ટમાંથી જ્યારે આ ડીએલએમ અલગ રીતે આપણને આવતું જોવા મળેલું છે, આપણને મયુરેશ પરિણામોને કેવી રીતે સમજવાના રહેશે આપણે સાયન્ટ ડીએલએમ? રીઝનેબલ સેટ ઓફ નંબર્સ છે અને મારી હિસાબે આઈ થિંક જે કોર બિઝનેસ છે હવે આફ્ટર ધીસ સેપરેટેડ એન્ટિટી આઈ થિંક વિલ ગ્રો એટ અ વેરી રીઝનેબલ પેસ, કારણ કે જે એક્ઝિસ્ટિંગ પેરેન્ટેજ છે ઓર્ડર્સ આવશે અને જે એક્ઝિસ્ટિંગ ઓર્ડર બુક છે આઈ થિંક દેટ ઇઝ એક્સપેક્ટેડ ટુ ગ્રો સિક્વેન્શિયલી એઝ વી મૂવ અહેડ. ઓબ્વિયસલી આઈ થિંક જે સેકન્ડ હાફ હોય આઈટી કંપનીઝ માટે છે, હવે થર્ડ ક્વાર્ટરમાં ઘણા બધા ફરલોગ્સ આવશે ક્રિસમસની હોલિડેઝ માટે અને ફોર્થ ક્વાર્ટરમાં ઘણું બધું આઈ થિંક ક્લાયન્ટ ડિસ્ક્રિશનરી બજેટ ડિસાઇડ થશે. I think second half is traditionally a little bit soft for IT companies. પણ તમે એક big picture જોશો કે in the next 2 to 3 years is spending expected to improve significantly? Absolutely yes. Data centers ઉપર 15% growth, cloud computing, AI માં 18% growth. Is expected cloud computing and AI might grow from $600 billion ની આજની તારીખમાં જે 5 વર્ષોમાં $1800 billion થઈ શકશે. તો મારા હિસાબે I think ample runaway growth છે. Key segments જ્યાં સાયન્ટ અને સાયન્ટ ડીએલએમ બંને ઓપરેટ કરે છે, there is significant amount of expectation કે client additions થશે over a big picture, over a longer period of time. So I think second half માં થોડી I think એક જે નર્વસનેસ હોય આઈટી કંપનીને લઈને, સોફ્ટનેસ ઇન ડિમાન્ડ એક્સેટ્રા માઇટ કન્ટિન્યુ. અને આટલા માટે આઈ થિંક જે વેજ હાઇક્સનો એક અક્રીશન હોય નંબર્સ ઉપર, એક્સપેક્ટેશન ઇન ટર્મ્સ ઓફ હાઉ કોન્સ્ટન્ટ કરન્સી એન્ડ ડોલર ટર્મ્સ રેવન્યુ વિલ ગ્રો, એ લોંગર ટર્મમાં આઈ થિંક રીઝનેબલ ગ્રોથ આવી જોઈએ. હવે આઈ થિંક વેલ્યુએશન્સ બીકોઝ ઓફ ધ રનઅપ ઘણા બધા મિડ કેપ આઈટી કંપનીમાં જોવા મળ્યું છે ઇઝ ઓન ધી હાયર સાઇડ. તો મારી હિસાબે આઈ થિંક ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ્સમાંથી વિલ હેવ ટુ વેટ ફોર સિગ્નિફિકન્ટ પુલબેક્સ, જેના પછી છે ડેફિનેટલી ગુડ છે, હોલ્ડ કરી રાખવા જોઈએ. આ છે સાયન્ટ ડીએલએમ તમારા માટે થઈને રસપ્રદ જગ્યા પર સ્ટોક ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ફર્ટિલાઇઝર સ્ટોક્સમાં થઈ શું રહ્યું છે ને એ મયુરેશ ખાસ સમજવું જરૂરી છે આપણે, બીકોઝ એલ નિનોની અમુક ચિંતાઓ હતી એ પૂરું થયા બાદ ચોમાસું પૂરું થઈ ગયું છે. હવે કદાચ એવી ચિંતાઓ છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ફરી એકવાર એલ નિનોની જે પાછળની જે ઇફેક્ટ્સ છે અમુક તે કદાચ જોવા મળે. આવી સ્થિતિમાં ફર્ટિલાઇઝર સ્ટોક્સ જબરદસ્ત બઝિંગ છે હમણાં મયુરેશ. વેરી સરપ્રાઇઝિંગ, આઈ એમ નોટ શ્યોર વાય. કારણ કે એ જે પરિસ્થિતિ રહેશે તો આઈ થિંક જે રાબી ક્રોપ છે, જે વિન્ટર ક્રોપ છે, એમાં થોડી તકલીફ થઈ શકશે. અને બીકોઝ ઓફ એક્સેસિવ રેન્સ એન્ડ ડેફિશિયન્ટ રેન્સ બોથ reservoir levels are okay at this level, which probably means કે fertilizer sales should be okay. એક વસ્તુ એવી રીતે છે કે આઈ થિંક જે મોંગરિંગ ઇફેક્ટ છે વોરના, રશિયા યુક્રેન અને વન ઓફ ધ લાર્જેસ્ટ એક્સપોર્ટર્સ ઓફ ફર્ટિલાઇઝર્સ, એમાં થોડી શોર્ટેજ હોવા કારણ કદાચ એક જે પ્રાઇસીસ છે એન્ડ યુઝર ફર્ટિલાઇઝર્સના ડેપ હોય, યુરિયા હોય, હેવ સ્પાઇક, બટ વી ઇમ્પોર્ટ યુરિયા ક્વાઇટ સિગ્નિફિકન્ટલી. ઇનપુટ કોસ્ટ સ્ટેબલ છે, બટ વિથ ધી ઓનગોઈંગ ક્રાઇસિસ જે મિડલ ઇસ્ટમાં થઈ રહી છે, કદાચ જે ફોસ્ફરિક એસિડ છે, એક્સપેક્ટેશન્સ ઓફ સલ્ફર છે, એમાં થોડું સ્પાઇક જોવા મળી શકશે. તો આઈ એમ રિયલી નોટ શ્યોર ઓન વાય ફર્ટિલાઇઝર સ્ટોક્સ આર સ્પાઇકિંગ, પણ યસ મોમેન્ટમ છે આ બધા સ્ટોક્સમાં. સારી મજબૂતી આજે આપણે જોઈ રહ્યા છીએ. એમાંથી સૌથી પહેલા મારી નજર જશે તે ગ્રાસિમ પર પડે છે. આપણે હોલ્ડિંગ કંપનીઓની સતત ચર્ચા કરતા આવ્યા છીએ મયુરેશ, અને ગ્રાસિમ માટે વચ્ચે અમુક સમાચારો પણ હતા ફંડ રેઝ સાથે બધાને લઈને. ડિવિડન્ડ સતત આપણે જાણીએ છીએ અહીંયા આવતું રહેતું હોય છે, અને જેને કહેવાય કે હોલ્ડિંગ કંપનીઓમાં જો કોઈ જગ્યાએ લોકોનું ફોકસ હોય તો એ ગ્રાસિમ પર હંમેશા રહેતું હોય છે મયુરેશ. અને ઇવન સ્ટેન્ડઅલોન ઓપરેશન્સમાં જે એક પરફોર્મન્સ છે આઈ થિંક હેઝ બીન રીઝનેબલ. તો મારા હિસાબે આઈ થિંક જે વીએસએફ નો ઓપરેશન છે, કોર ગ્રાસિમ નો સ્ટેન્ડઅલોન ઓપરેશન છે, they are expected to continue to do well over a longer period of time. જે ફોરે કરી રહી છે ઓબ્વિયસલી પેરેન્ટ કંપની ઇન્ટુ ડિફરન્ટ બિઝનેસ સેગમેન્ટ્સ, અને જે એસોસિએટ કંપનીઝ છે થ્રુ ધ હોલ્ડિંગ કંપની, અને જેટલું એક ડિસ્કાઉન્ટ લાગી રહ્યું છે હોલ્ડિંગ કંપની માટે, I think that probably is expected to narrow down to a certain extent. કારણ કે ઘણી બધી જે હોલ્ડિંગ કંપનીઝ છે જેમાં ગ્રાસિમનો સિગ્નિફિકન્ટ સ્ટેક છે, ઇન્ક્લુડિંગ ધ લાઇક્સ ઓફ અલ્ટ્રાટેક એઝ એન એક્ઝામ્પલ, is expected to do well in the next 3 to 4 years. So standalone business
થોડું આઈ થિંક મિક્સ બેક રહી શકશે ઇન ધ નેક્સ્ટ કપલ ઓફ ક્વાર્ટર્સ, પણ આઈ થિંક બિગ પિક્ચર એવું છે કે ઇન ધ નેક્સ્ટ ફ્યુ યર્સ એક સ્ટેડી ગ્રોથ આવશે બીએસએફ બિઝનેસમાં. એક્સપેન્શન પ્લાન પણ આઈ થિંક સરસ રીતે ગ્રો કરી રહ્યા છે. ઇન્ટરનલ અપ્રુવલ્સથી પણ significant growth આવશે, which means not excessive leverage on the balance sheet, supporting return ratios. And associate and companies should perform well looking at how infrastructure and India grows slowly. So જેના પાસે છે definitely hold કરી ડેફિનેટલી તો જેમની પાસે શેર હોલ્ડ કરી રાખવાની સલાહ તમને અહીંયાથી ખાસ બનતી જોવા મળી રહી છે, નજર રાખવાની રહેશે. આ છે ગ્રાસિમ. આપણે જોયું કે સોફાર આ સમગ્ર વર્ષ દરમિયાન પાવર ફાઇનાન્સ સ્ટોક્સ બધા બહુ ચાલી ગયા મયુરેશ, હજુ પણ ચાલી રહ્યા છે. ઇનફેક્ટ એનટીપીસી, પાવર ગ્રીડ, સરકારી થીમ હોય કે પછી પાવર કન્ઝમ્પશનની થીમ હોય, એ હજુ પણ એક્ટિવેટેડ છે મયુરેશ. એબ્સોલ્યુટલી. અને મારી હિસાબે આઈ થિંક ધ સ્ટ્રક્ચરલ સ્ટોરી કન્ટિન્યુઝ. તો એમાં કઈ આઈ થિંક બે પાસાઓ નથી કે આઈ થિંક સ્ટ્રક્ચરલ સ્ટોરી ધ નેક્સ્ટ 5 to 7 years પાવર સ્ટોક્સ માટે, જે પાવર પ્રોડ્યુસર્સ છે, ટ્રાન્સમિટર્સ છે, ફિનાન્સર્સ છે લાઈક પીએફસી, આરઈસી, ધીસ એન્ટાયર ઇકોસિસ્ટમ વિલ ગ્રો. કારણ કે જેવી રીતે આપણે ટાર્ગેટ છે, ઇફ આર એક્સપેક્ટેડ ટુ એડ સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ રિન્યુએબલ કેપેસિટી, જેટલી પણ કેપેક્સ લાગશે એટલા માટે, જે લાઇન્સ લાગશે, જે એક્સટ્રેક્શન માટે આઈ થિંક છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લાગશે, અને જે ફિનાન્સિંગ લાગશે, આઈ થિંક ઇટ્સ ઓલ પાર્ટ ઓફ ધેટ એન્ટાયર ઇકોસિસ્ટમ વિચ શુડ કન્ટિન્યુ ડુઇંગ વેલ. ઓનલી ઇશ્યુ ઇઝ ધેટ ઓલ ધી સ્ટોક્સ હેવ રન અપ સિગ્નિફિકન્ટલી. તો મારી હિસાબે આઈ થિંક જેવી રીતે મારી ઓલવેઝ આર્ગ્યુમેન્ટ રહી છે, પાવર સ્ટોક્સ હોય, સિમિલર આર્ગ્યુમેન્ટ ગોઝ ફોર ડિફેન્સ સ્ટોક્સ. જેટલી બજેટ સ્પેન્ડિંગ વધશે, આઈ થિંક જે ઓર્ડર બુક છે, આઈ થિંક આર સિગ્નિફિકન્ટ ઓવર ધ નેક્સ્ટ ફ્યુ યર્સ. ઓર ઇવન ધ પીએસયુ બેન્કિંગ સ્ટોક્સ એઝ એન એક્ઝામ્પલ, જે અંડરવેલ્યુડ છે કમ્પેર ટુ લાર્જ કેપ્સ, જેમાં એસેટ ક્વોલિટી પ્રેશર્સ નથી, એડવાન્સીસ ગ્રોથ સરસ રીતે ગ્રો થઈ શકશે. નિમ્સમાં થોડી શોર્ટ ટર્મ પેન આવી શકશે, બટ દેટ શુડ નોર્મલાઇઝ ફોર ધ નેક્સ્ટ 2 to 3 years as the rate cut cycle starts coming in. તો ક્યાં ને ક્યાં આઈ થિંક જે એક્ઝિસ્ટિંગ કેપેસિટીઝ છે, સ્પેસિફિકલી આઈ થિંક જે કેપિટલ હેવી ઇન્ડસ્ટ્રીઝ છે, કેપેક્સ વાળી ઇન્ડસ્ટ્રીઝ અને પાવર વાળી ઇન્ડસ્ટ્રીઝ, એમાં આઈ થિંક જેટલી કેપેસિટી આજની તારીખમાં છે, they can suffice for revenues over the next 2 years. So I think they will have to build in capacity additions. જે definitely capex કરશે એ બધી companies to probably ensure that the order books get serviced over the next 3 to 4 years. So next 1 or 2 years ના હિસાબે I think જે price છે, that is gestating earnings growth, valuations પણ. But is there runaway growth over the next 5 to 6 years? Is there a structural story? Absolutely yes. So fresh investments, obviously you need to wait for pullback. જેના પાસે છે, you should continue riding the momentum because the structural story probably remains. Correction if the market corrects, આવી શકશે. There is no two ways about it. And therefore I think એક longer term view હોય તમારા હિસાબે for all these stories in place, structural stories in place is the bottom line that happens. મયુરેશ, સમય દેવ છે રજા લેવાનો. જેટલી આપણે ચર્ચા કરી આપના ડિસ્ક્લોઝર્સ. જે હું સ્ટોક્સની ચર્ચા કરી, મારા પોતાની કઈ હોલ્ડિંગ નથી, પણ આ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા હશે. Clients may or may not have positions in the stocks we have discussed, but please consult a financial advisor for this. ખૂબ ખૂબ આભાર મયુરેશ, આપ બંનેનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર ચર્ચામાં ભાગ લેવા માટે થઈને.